લોકડાઉનમાં પુનાથી ચાલતા નીકળેલા સાત પરપ્રાંતિને વહારે આવ્યા સાંજલી સરપંચ ને સામાજિક આગેવાનો, જ્યારે તંત્રએ આંખ આડા કાન કર્યા. લોકડાઉનમાં ફસાયેલ મહારાષ્ટ્રના પુનામાં મકાનો બાંધકામ સાઇટ પર કામ કરતા સાત પરપ્રાંતીય શ્રમિકો મધ્યપ્રદેશ પોતાના વતન જવા માટે વતનની વાટ પકડી ચાલતા પુનાથી મધ્યપ્રદેશ નીકળી ગયેલ. 10 દિવસે વડોદરાના સાડલી ખાતે આવી પહોંચેલ સાડલી ગ્રામ પંચાયત સરપંચ શ્રી જતીન પટેલ સદસ્યો અને બીજા સામાજિક આગેવાનોને ખબર પડતા આ નિસહાય લોકોની વારે આવ્યા તેમનું સાડલી પીએસસી મેડિકલ ચેકઅપ કરાવી જમવાની વ્યવસ્થા કરી આ લોકોને તેમના વતન જવા માટે ઓનલાઈન પરમિશન કરી તેમને વાહન દ્વારા મધ્યપ્રદેશ જવા વાહન રવાના ફર્યા. આ બધા વચ્ચે આશરે વાત એ છે કે પુનાથી નીકળેલ આ લોકોને કોઈ તંત્ર દ્વારા રોકવામાં આવ્યા નહીં હોય કે પછી પોતાનાથી બોર્ડરમાંથી પસાર કરી દેવાયા હશે. આમનું કોઈ કોઈ જગ્યાએ મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું નથી. આ તંત્રએ આંખાડા કાન કરેલો હોય એ દેખાઈ આવેલ છે, પણ માનવવંતાની મહેક સાડલી ગામે દેખાઈ આવી સરપંચ શ્રી જતીન પટેલ સદસ્યો અને સમાજસેવકો દ્વારા મેડિકલ ચેકઅપ કરાવી વતન વાપસી માટે વાહનમાં રવાના કર્યા. આશીષ ધોબી, ZSTV સિનોર. કાલે રાત્રે મને ધ્યાનમાં આવ્યું કે પુનાથી ચાલતા આ સાત પરપ્રાંતિઓ આવ્યા હતા, જેને અમે સાડલી ગામની અંદર અમને રોકાણ કરાવીને અમને જમવાની વ્યવસ્થા, અમે નવા ધોવાની વ્યવસ્થા કરાવડાવીને આજે સવારે કલેક્ટરના ઓનલાઈન પાસ મંજૂર કરાવીને અને અહીંયા સરકારી દવાખાના હોસ્પિટલની અંદર એમનું ચેકિંગ કરાવડાવીને આજે એમને એમના વતન પાછા મોકલીએ છીએ અને એનો ઘણો આનંદ થયો. ખરેખર માતા પિતાને યાત્રાએ મોકલતા હોય એટલો આનંદ અમને પરપ્રાંતિઓને મોકલો.